Now, A. A for adjustable. પ્રેમાર્પિત, ભળવું કે ભળી જવું. I think let's keep one word, ભળવું, ભળી જવું. So important. આ બધા સાધકના ગુણો બી કહી શકો, કારણ કે સાધક જ ગુડ નેતા છે. મોક્ષ માર્ગસ્ય નેતારમ ભેતારમ કર્મ ભૂપુતામ જ્ઞાતારમ વિશ્વ તત્વાલમ વંદે તદગુણ લબ્ધે. તમારા આ 6 ગુણોને હું વંદન કરું છું. મોક્ષ માર્ગના નેતા છે. એવરી સાધક, એવરી સેવક ઇઝ અ નેતા. સો હી શુડ બી એડજસ્ટેબલ. એ નમ્ર હોય, વળતા એને આવડે, એડજસ્ટ કરતા એને બહુ ઇઝીલી એડજસ્ટ કરી શકે બધા. સિમ્પલ. આઈ રિમેમ્બર મોહમ્મદ અલી જીન્ના, એમની એક શું આદત હતી ખબર છે? શું પીવાની? સિગાર. હી વોઝ નોન ફોર સિગાર. શું કહેવાય એને ગુજરાતીમાં? સિગાર જ કહેવાય. ચીરૂટ. ચીરૂટ, હા, ચીરૂટ, હા, ચીરૂટ. હા, તો સિગાર, બીડી નહીં, સિગરેટ નહીં, that brown long thing, કે પેલું હશે, શું હશે? સિગાર હશે કે પાઇપ હશે, પણ આઈ ડોન્ટ નો. લેટ્સ ટેક ઇટ એઝ ચીરૂટ ઓનલી. આઈ થિંક સિગાર. હા, સિગાર. હા, એક વખત એની સિગાર હાથમાંથી પડી ગઈ. વોટ વુડ યુ ડુ? વોટ વુડ અમી ડુ? તારા હાથમાં સિગાર હોય, કાન્ટ વિઝ્યુલાઇઝ, છોડો તો પછી ભાવિન તારા હાથમાં હોય. એટલે વી કેન વિઝ્યુલાઇઝ, એને લીધી હોય કે ના લીધી હોય, પણ વી કેન વિઝ્યુલાઇઝ. તું બોલ કે તારા હાથમાં મોંઘી હોય ને એ, અને આઈ થિંક ઇટ હેઝ ધ પોટેન્શિયલ ઓફ સમ 20 સિગરેટ્સ ઓર સમથિંગ, કે ઇટ્સ વેરી પાવરફુલ, અને યુ આર સ્મોકિંગ ઇટ, અને તારા હાથમાંથી પડી જાય. વોટ વુડ યુ ડુ? Pick it up. But how will you pick it up? Bend down and pick it up. Simple as that, right? But some people don't have this common sense. You know what he said? Jinnah can break, but he can never bend. Jinnah can break. Of course, this was related to politics. But Ghatna, prasange he has spoken this. Jinnah can break, but it will never bend. Sorry to nahi kaho, I will break, but I will not bend. અરે નેતાગીરી તો કરતો જ નહીં, તારામાં કોઈ લાયકાત જ નથી. કારણ કે સારા નેતાનું લક્ષણ છે નમતા આવડે, એડજસ્ટ થતા આવડે. પેલું તણખલું જુઓ, દેટ બ્લેડ ઓફ ગ્રાસ, આમ ઇઝીલી નમે, પાછું આવી જાય, એમાં શું પ્રોબ્લેમ? પણ નમતા આવડે તો રહે છે, ટકે છે. અને this fellow is saying I can break but not bend. એટલે આ વેસ્ટ, બીજી કાઢો, પણ હું નમીશ નહીં આ લેવા માટે. See, I'm saying they were all externally leaders, but I'm telling you the qualities of a good leader. In the word, the message is in the word leader. Adjust. લીંબુ પાણી, લીંબુ આપણું આદર્શ છે, આઈડિયલ ફોર એડજસ્ટિંગ. એનીવેર યુ પુટ ઇટ મિક્સીસ. પાણીમાં નાખો, મિક્સ. દૂધમાં તો નહીં નાખતા, પછી શાકમાં, દાળમાં, ક્યાંય બી નાખો. તેલ હજી એનું રૂપ એનું બતાવવું હશે, તેલને, ઘીને, પણ આ તો ક્યાં મિક્સ થઈ જશે ખબર નહીં પડે. લીંબુ જેવા, અને આ પ્રભુનું વચન છે, લીંબુ જેવા બનવું, મિલનસાર. હું જે બોલું છું બધું ક્યાંક ક્યાંક વચનામૃતમાંથી ભેગું કરીને બોલું છું. બટ ભેગું કરીને એટલે નોટ કમ્પાઇલિંગ, બટ હેવિંગ અબ્ઝોર્બ્ડ ઇટ. સો લીંબુ જેવા બનો, એકદમ ભળી જાઓ. યુ શુડ નોટ હેવ રિજિડ લોઝ. આ રિજિડ લોઝ છે ને, આ કામ આમ જ થાય ને આ કામ આમ ન થાય, એ જ તમને શું કહેવાય, યુ આર નોટ લાઇક્ડ બાય, વિથ સચ વન્ડરફુલ ટેલેન્ટ્સ, સચ અ બ્રેની ફેલો, બટ યુ આર નોટ લાઇક્ડ બાય યોર ટીમ because of your enforceable laws, rigidity. હવે એટલું બધું કંઈ ફિલોસોફીને હાનિ ન પહોંચી હોય તો જતું કરો ને. અચ્છા, તમારી પ્રમાણે લેટ્સ ટ્રાય.
હા, એકદમ સિદ્ધાંત, ભગવાનના જ સિદ્ધાંત વિરુદ્ધ હોય તો એક જુદી વાત છે, એમાં બી કંઈ સત્યાગ્રહ કરવાની જરૂર નથી, તમે ખસી જાઓ. પણ એવું તો કોઈ દિવસ બનતું જ નથી. તારા જ સત્યને હાનિ પહોંચે છે, બાકી પરમ સત્યને કોઈ દિવસ હાનિ પહોંચતી નથી. એવી કોઈ ઘટના જ ઘટતી નથી. પણ તારા સત્યને ચોક્કસ, યોર વે, that will never make you adjustable if you have rigid laws. No. તનખલું જેમ નમી શકે એવી રીતે નમો, એન્ડ લર્ન ટુ લવ. ઇન ફેક્ટ, Wednesday there was a darshan window. So કંઈક વાત પરથી વાત નીકળી. મેં કહ્યું તમારામાં ગટ્સ હોય ને તો લોકોને પ્રેમ કરીને બતાવો. અરિયન સિદ્ધ આચાર્ય ઉપાધ્યાય સાધુને પ્રેમ કરો, અરે સાષ્ટાંગ નમસ્કાર કરો, એમાં બી શું મોટી વાત છે? કોહિનૂર છે અને તું તો કાંકરો છે, તો કોહિનૂર તો તને અદ્ભુત લાગવાના જ ને. તો એને પ્રેમ કરવામાં એમાં મોટાઈ શું છે? કરવું જ જોઈએ. અરિયન સિદ્ધ આચાર્ય ઉપાધ્યાય સાધુ, તારા જેવા ખામીવાળા, ખોટ ખાપણવાળા, શોર્ટ કમિંગ્સવાળા, અપૂર્ણ, અશુદ્ધને પ્રેમ કરીને દેખાડજો. તારામાં તાકાત હોય, ગટ્સ હોય તો. જે ગટ્સ એક ગુડ લીડરમાં હોય. Don't go on blabbering, I love God, I love God. So what's so great? God is an entity which can be only loved and respected. શું મોટી વાત. તારા ગુરુ ભક્તિના ડાયલોગ્સ તારા ખિસ્સામાં મૂક. ખિસ્સામાં એટલે હૃદયમાં, એટલે રાખવાનો. જીભ પર દુનિયાના સર્વ જીવો માટેનો પ્રેમ લાવો. સેટ થાય છે કે નહીં? કે એમાં મોટી શું વાત છે? તારી બાજુમાં જે છે, જે તારા કરતા ખામીવાળો છે, એને પ્રેમ કરીને દેખાડ. જા, હું તને ગુડ લીડર કહું. હુ ડઝ નોટ ઓનલી સી આ ટેલેન્ટ છે, આ છે, આ હોશિયારી. અરે આનું હૃદય કેટલું સરસ. આવું હૃદય તો આપણી ટીમમાં જોઈએ જ. એ કાંઈ નહીં કરતો, બસ તું ખાલી સત્સંગની થોડી વાત કરજે, પ્રેમ ભક્તિની વાત કરજે. ધેટ્સ ઓલ. ધેટ ઇઝ યોર ઓનલી કોન્ટ્રીબ્યુશન ઇન ધ મીટિંગ. બટ અમે બધા શુદ્ધ થઈ જશું, અમારી બુદ્ધિ રાઈટ દિશામાં જશે. તું કોઈ ડિસિઝન્સ નહીં આપતો અને વોટ બી નહીં આપતો અને કાંઈ એક્ઝિક્યુટ બી કરતો નહીં, બિકોઝ એ કરે એટલે ઓર માથા કૂટતા. પણ તો બી ભેળનો એક અંગ છે. સો LEA, adjustable બનો. નમતા શીખો, નોટ બ્રેક, બેન્ડ. લીંબુ જેવા મિલનસાર બનો, એડજસ્ટેબલ બનો, રિજિડ લોઝ નહીં રાખો. લર્ન ટુ લવ ધ ઇમ્પરફેક્ટ. લવિંગ ધ પરફેક્ટ ઇઝ natural. Loving the imperfect is a quality.